પેઇન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે. આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ. પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેઇન્ટેડ લર્નિંગ યુટ્યુબ ચેનલમાં. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, વિડીયો લાઇક નથી કર્યો તો દોસ્ત આવું ન કરો. તમારા કામની ચેનલ છે અને ભાઈ તમારા કેરિયરને બનાવવા માટે અમે જોરદાર મહેનત કરીએ છીએ. તો ઝડપથી ચેનલ સબસ્ક્રાઇબ કરો. આજના વિડીયોની અંદર આપણે એ ચર્ચા કરવાના છીએ કે સ્વવાચક અને ભારદર્શક સર્વનામો કેમ વપરાય. હવે તમે એમ કે સ્વવાચક અને આ ભારદર્શક એટલે હું સમજાવું. આપણે ઘણી વખત ગુજરાતીમાં આવું બોલતા હોઈએ કે ભાઈ એ તો મારી હાથે કામ કરવું પડ્યું, આવું કહેતા હોઈએ ને. એ તો મેં જાતે કર્યું છે. ઘણી વખત ટીચર આપણને પૂછે આ હોમવર્ક તે કર્યું? હા ટીચર, મેં જાતે જ કર્યું છે. ઘણી વખત આપણા ટેસ્ટમાં સારા માર્ક્સ આવી ગયા હોય તો ટીચર એમ કે ભાઈ આ માર્ક્સ તારા જ છે ને? અરે મેં મારી હાથે જ પેપર લખ્યું છે, મારા જ માર્ક્સ છે. તો જ્યારે જાતે કર્યું અથવા તો તેણે તેની જાતે કર્યું, આવા બધા શબ્દ, આવા બધા વાક્ય કેમ ઇંગ્લિશમાં ફેરવવા એ આપણે આ વિડીયોમાં શીખવાના છીએ. આશા રાખું છું કે આની પહેલાંના 35 વિડીયો તમે જોયા હશે. ન જોયા હોય તો જુઓ, નીચે પ્લેલિસ્ટની લિંક છે અને વિડીયો જોવાથી ફાયદો એ થશે કે તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલું વાક્ય જોઈએ. અ ડ્રંક રૂઇન્સ હિમસેલ્ફ. એનો મતલબ શું થાય કે દારૂડિયો પોતાનો નાશ કરે છે. આ રૂઇન્સ છે ને એટલે નાશ. ડ્રંક્ડ એટલે કે દારૂડિયો, હિમસેલ્ફ એટલે પોતાની જાતે, બરાબર ને? પોતાને, બરાબર? એ દારૂડિયો પોતે પોતાનો નાશ કરે છે. થોડુંક હજી એક એક્ઝામ્પલ લઈએ કે છોકરીએ પોતાને ઈજા કરી. ઘણા બધા છોકરા છોકરીઓ હોય ને આમ બ્લેડું મારે, પ્રેમમાં પીડા હોય ને, બરાબર ને? તો આવું ઘણા પોતાની જાતને ઈજા કરે, બરાબર ને? છોકરીએ પોતાને ઈજા કરી તો આનું ઇંગ્લિશ શું થાય? છોકરી એ એટલે ગર્લ્સ હર્ટ હરસેલ્ફ. જો અહીંયા ગર્લ્સ છે તો હરસેલ્ફ આવ્યું, દારૂડિયો છોકરો હતો તો હિમસેલ્ફ આવ્યું. તો એટલી તો તમને ખબર પડી. આગળ આપણે સમજવાના છીએ. આ તો ખાલી એક્ઝામ્પલ જોઈએ છે, આપણે મસ્ત મજાનું સમજવાના છીએ. તેમણે પોતાના વખાણ કર્યા. ઘણા બધા લોકો હોય ને એ પોતે પોતાનું વખાણ કરે, એટલે આપણે એણે એના વખાણ કર્યા. તેમણે પોતાના વખાણ કર્યા. દે praised themselves. તેમણે પોતાના વખાણ કર્યા. હવે આ હિમસેલ્ફ, હરસેલ્ફ, themselves, હવે આ બધું આવે એટલે આપણને એમ થાય ક્યારે શું ઉપયોગ થાય? સમજાવું, મોજ કરો. પછી મેં મારી જાતને દોષ દીધો. મેં મારી જાતને દોષ દીધો, બરાબર ને? આઈ બ્લેમ્ડ માય સેલ્ફ, બરાબર? તો ડિયર સ્ટુડન્ટ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે ક્યારે માય સેલ્ફ આવે? જ્યારે હું મારી વાત કરું છું ને અને એક વચન હોય ને ત્યારે માય સેલ્ફ આવે, બરાબર ને? માય સેલ્ફ. આ જે અવર લખાઈ ગયું છે ને એ ભૂલ છે ભાઈ. સમજાણું કે નહીં? દાખલા તરીકે અહીંયા જ જોયું, મેં મારી જાતને દોષ દીધો તો શું વપરાનું? આઈ બ્લેમ્ડ માય સેલ્ફ. એટલે જ્યારે આપણે આપણી વાત કરીએ ત્યારે માય સેલ્ફ વપરાય. ખબર પડી ગઈ? ઓકે. યોર સેલ્ફ, જ્યારે બીજાની વાત કરતા હોય સામેવાળાને ત્યારે આપણે યોર સેલ્ફ. અને પછી હિમસેલ્ફ, અગર છોકરો છે તો શું આવે? હિમસેલ્ફ આવે. અને જો છોકરી છે ભાઈ તો શું આવે? એ ભાઈ ઉપર જાની ટુમ ટુમ ટુમ. અને જો છોકરી છે, છોકરી હોય તો શું આવે? હરસેલ્ફ. મારી વાત કરું છું માય સેલ્ફ, તમારી વાત કરું છું યોર સેલ્ફ. ત્રીજો પુરુષ છે, છોકરો છે તો હિમસેલ્ફ, છોકરી છે તો હરસેલ્ફ. અને પુરુષ કે સ્ત્રી સિવાય બીજી કોઈ પણ વસ્તુ છે તો ઇટ સેલ્ફ. આ એક વચનની વાત થઈ. હવે વાત કરીએ બહુવચનની. ભાઈ બહુવચન સમજજો. હવે માય સેલ્ફ, મારી વાત કરું તો એક વચનમાં, પણ હું અમારી વાત કરું છું તો મારે અવર સેલ્ફ નહીં, સેલ્ફ, બરાબર ને? જેમાં વી છે ને સાયલેન્ટ છે, અવર સેલ્ફ, બરાબર? હાલો, ક્લિયર થઈ ગયું? યોરની બદલે જ્યારે બીજાની વાત કરતો હોય કે યોર સેલ્ફ એક વચન હોય તો
તમારી વાત કરું છું, તારી હોય તો યોર, પણ તમારી ઘણા બધાની વાત કરું છું તો યોર સ્વેલ્સ. બરાબર. પછી હી હોય, શી હોય એટલે કે છોકરો હોય, છોકરી હોય, કે પછી બીજું કોઈ પણ વસ્તુ હોય તો એની બદલે શું આવે? ધેમ સ્વેલ્સ. બરાબર ને? કારણ કે આઈનું જે છે બહુવચન ઓવર થાય, યુનું તો યોર જ રહે, અને આ બધાનું શું થઈ જાય? ધેમ થઈ ગયું. હવે આપણે કેટલુંક સમજીએ તો કેટલાક વાક્ય જોઈએ તો આપણને વધારે સરસ રીતે સમજાશે. હવે અહીંયા એક વાક્ય જોઈએ. મારી માતાએ પોતે ગાય દોહી. મારા મમ્મીએ પોતે ગાય દોહી. માણસ નહોતો આવ્યો આજે, આપણે કહીએ ને આજે કામવાળી નહોતી આવી, તો મારા મમ્મીએ પોતે વાસણ ઉટક્યા. તો હવે એને ઇંગ્લિશ કેમ બોલાય? તો પેલા આપણે આનું જોઈ લઈએ. મારી માતાએ પોતે ગાય દોહી. માય મધર. હવે મધર છે એ સ્ત્રી છે એટલે શું આવે? હર સેલ્ફ આવે. માય મધર હર સેલ્ફ મિલ્ક ધી કાવ. હવે આમાં મિલ્કડ, આપણે ગુજરાતી મીડિયમ વાળા શું બોલે? મિલ્કડ. એવું નહીં બોલવાનું, મિલ્કડ. બરાબર ને? ખાલી ડ લાગ્યા. હાલો, ક્લિયર થઈ ગયું? માય મધર હર સેલ્ફ મિલ્કડ ધી કાવ. ઓકે. પછી તમે પોતે તે કામ કર્યું. તમે પોતે તે કામ કર્યું. મારો શું વાત છે ભાઈ? તો તમે પોતે તે કામ કર્યું. યુ yourself did that work. You yourself did that work. તમે પોતે તે કામ કર્યું. પછી મારા ભાઈએ પોતે ઓરડો વાળ્યો. વાળિયાને કહેવાય સ્વેપ્ટ. જુઓ, માય બ્રધર સ્વેપ્ટ ધી રૂમ હિમસેલ્ફ. બરાબર ને? એક સવાલ અહીંયા થાય કે ભાઈ અહીંયા હર સેલ્ફ આવ્યું, અહીંયા યોર સેલ્ફ આવ્યું, અને હિમસેલ્ફ જે છે એ પાછળ આવ્યું. સો ડિયર સ્ટુડન્ટ્સ, એ તમે આગળ પણ વાપરી શકો અને પાછળ પણ વાપરી શકો, પણ જ્યારે તમારે બહુ ભાર આપવો હોય ને ત્યારે આગળ વાપરવાનું. અને એક સામાન્ય, એટલો બધો ભાર નથી આપવો, પણ મેં પોતે કર્યું એવું કેવું છે, અથવા એ પોતે કર્યું એવું કેવું છે, તો હિમસેલ્ફ તમે પાછળ વાપરી શકો. ઓકે. હવે કેટલાક વાક્ય જોઈએ. ઘણી વખત હિમસેલ્ફ આગળ અને પાછળ વાપરવાથી શબ્દનો અર્થ બદલાઈ જતો હોય છે. જોઈએ એક્ઝામ્પલ. હી હિમસેલ્ફ મીટ ધી ટીચર. તે પોતે શિક્ષકને મળ્યો. આ વાક્ય બરાબર છે, તે પોતે શિક્ષકને મળ્યો. પણ હવે હિમસેલ્ફ હું પાછળ ઠપકારું. હી મીટ ધી ટીચર હિમસેલ્ફ. તેનું ગુજરાતી શું થાય? તે શિક્ષકને પોતાને મેળવ્યો. હવે આપણે આવું ગુજરાતી બોલીએ, તે શિક્ષકને પોતાને મેળવ્યો, આવું ન બોલતા હોઈએ ને. એટલે મોટા ભાગે તમારે હિમસેલ્ફ કે હરસેલ્ફ જે છે એ જોવાનું કે ભાઈ આગળ જ આવશે. ક્યારેક બહુ ઓછા શબ્દ છે કે જ્યારે પાછળ આવે, પણ એનું ગુજરાતી શું થાય એ તમારે કલ્પના કરવાની અથવા તો વિચારવાનું, એટલે તમને ખબર પડે તમારું વાક્ય સાચું છે કે ખોટું છે. બરાબર ને? ઓકે. હવે કેટલાક વાક્ય જોઈએ, આપણને ખબર પડે, પણ એ પહેલાં પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ડાઉનલોડ કરો. અને ભાવનગરમાં રહેતા હો તો પ્લીઝ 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 આલ્ફા એકેડમીની મુલાકાત લ્યો. ધોરણ 8 થી 12 ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે આપણે ભણાવી રહ્યા છીએ, પણ એડમિશન લેવા માટે તમારે એક ટેસ્ટ આપવી પડશે. જો એ ટેસ્ટમાં તમે પાસ થયા તો તમે એડમિશન મેળવી શકશો. એટલે જ્યારે એડમિશન લેવા આવો તો એ વિચારસરણી સાથે આવો કે તમારે ટેસ્ટ આપવાની છે અને ટેસ્ટમાં પાસ થશો તો જ એડમિશન મળશે, નહીંતર અમે એડમિશન નહીં આપી શકીએ. અને કોઈનો ફોન કરાવો કે એવું ન કરાવવું કે જેથી પેરેન્ટ્સ સાથે થોડું માથાકૂટ જેવું ન થાય. બરાબર ને? ચલો આગળ વ્યા જઈએ. હવે નીચેના વાક્ય તપાસીએ. ધીસ ઇઝ માય ઓન અમરેલા. હવે ઓન જે છે, ઘણી વખત કીધું ને આ મારો મોબાઈલ છે. સો ધીસ ઇઝ માય ઓન મોબાઈલ. આ મારો પોતાનો મોબાઈલ છે. ત્યાં ઓન શબ્દનો ઉપયોગ થાય. બરાબર ને? આ આપણો પોતાનો દેશ છે. ધીસ ઇઝ અવર ઓન કન્ટ્રી. બરાબર ને? આ અહીંયા જુઓ, અમરેલાની આગળ ઓન આવ્યું, કન્ટ્રીની આગળ ઓન આવ્યું. પછી આગળ વ્યા જઈએ. આ મારા કાકાનું પોતાનું ઘર છે. ધીસ ઇઝ માય અંકલ્સ ઓન હાઉસ. આ મારા કાકાનું પોતાનું ઘર છે. તો કે જે વસ્તુ છે એની આગળ ઓન લાગે. સમજાણું ને? ક્લિયર થઈ ગયું? તો આ વાક્ય રચના બનાવતી વખતે ધ્યાન રાખવાનું. આ મારો કેમેરો છે. ધીસ ઇઝ માય ઓન કેમેરા. બરાબર? ઓન માય કેમેરા એવું ન આવે.
કેમેરા જે વસ્તુ છે એની આગળ ઓન આવશે. એટલે કે જ્યારે આપણે આપણી માલિકી દેખાડવી હોય ત્યારે આપણે ઓન શબ્દનો પણ ઉપયોગ કરી શકીએ. હવે કેટલીક ખાલી જગ્યા આપણે પૂરવાની છે, જેમાં 12 ખાલી જગ્યા છે. 10 હું પૂરાવીશ, 2 તમારા માટે બાકી રાખીશ. બરાબર ને? ઓકે, ચલો. હવે તમારે મને આનો આન્સર આપવાનો છે. આપણે કઈ કઈ વસ્તુ ઉપયોગ કરવાની છે ખાલી જગ્યામાં એક વખત સમજી લઈએ. આપણે આનો ઉપયોગ કરવાનો છે. અહીંયા તમે જોયું ને, ક્યાં તો માય સેલ્ફ આવશે, યા યોર સેલ્ફ આવશે, ક્યાં હિમ સેલ્ફ આવશે, ક્યાં હર સેલ્ફ આવશે, ક્યાં ઇટ સેલ્ફ આવશે, અથવા તો અવર સેલ્ફ આવશે, યોર સેલ્ફ આવશે અને ધેમ સેલ્ફ આવશે. આપણે આનો ઉપયોગ કરવાનો છે. ઓકે, ચલો. તો હવે આપણે ખાલી જગ્યા પૂરીએ છીએ. ડિયર સ્ટુડન્ટ્સ, મારી વિનંતી છે કે તમે જો આ વિડીયોઝ જોતા હો તો એક વખત તમે આ વાક્યની ખાલી જગ્યા જ્યારે પૂરવાની આવે ને ત્યારે વિડીયો પોઝ કરો, તમારો જવાબ તમે કોમેન્ટમાં લખો અથવા તો બુકમાં લખો અને પછી વિડીયો પ્લે કરો અને પછી જુઓ કે ભાઈ તમારો જવાબ સાચો છે કે ખોટો. તો આનાથી તમે તમારું ઇંગ્લિશ કેટલું આવડ્યું છે, કેટલું સમજાણું છે એ તમે જોઈ શકશો. ચલો, આ વાક્ય હું તમને સમજાવતો જાઉં અને એનું ગુજરાતી પણ કરતો જાઉં અને પછી વિચારીએ કે આ ખાલી જગ્યામાં શું આવે. સો ડિયર સ્ટુડન્ટ્સ, પહેલું વાક્ય શું છે? આઈ ફેલ ડાઉન એન્ડ હર્ટ. આઈ ફેલ ડાઉન એન્ડ હર્ટ. આઈ છે, આઈ છે એટલે શું આવશે? આઈની સાથે આવશે માય સેલ્ફ. આઈ ફેલ ડાઉન એન્ડ હર્ટ માય સેલ્ફ. બરાબર ને? હર્ટ એટલે નુકસાન પહોંચાડવું. ચલો, માય સેલ્ફ. બરાબર? ઓકે, આઈ ફેલ ડાઉન એન્ડ હર્ટ માય સેલ્ફ. પછી વેન વી લુક ઇનટુ ધી લુકિંગ ગ્લાસ. જ્યારે આપણે આપણી જાતને અરીસામાં જોઈએ. વેન વી લુક ઇનટુ લુકિંગ ગ્લાસ, જ્યારે આપણે આપણી જાતને અરીસામાં જોઈએ, વી કેન સી, આપણે જોઈ શકીએ. શું જોઈ શકીએ? આપણી જાતને જોઈ શકીએ ને. તો અહીંયા શું આવશે? અવર સેલ્ફ. બરાબર ને? સેલ્ફ નહીં આવે, સ્વેલ્સ આવશે. SELVES, અવર સ્વેલ્સ. બરાબર? આપણે આપણી જાતને જોશું. હવે જો ત્રીજું, હી રોટ ધીસ લેટર. હી એટલે છોકરો છે. છોકરો એટલે શું આવે? હિમસેલ્ફ. બરાબર ને? તેમણે તેની જાતે પત્ર લખ્યો. હિમસેલ્ફ આવશે. ચોથું વાક્ય, શી વોશિસ હર ક્લોથ્સ. તેમણે જાતે કપડાં ધોયા. હવે શી છે તો અહીંયા હર આવશે, હર સેલ્ફ. બરાબર ને? શું આવશે? હર સેલ્ફ. એના પછી પાંચમું વાક્ય, ધી હેર હાઈડ ડેશ ઇન અ હોલ. અહીંયા હેર એટલે વાળ નહીં, સસલું. HARE, હેર એટલે શું થાય? સસલું. બરાબર ને? ધ હેર હાઈડ. હવે અહીંયા જે છે સસલાની વાત કરીએ છીએ તો અહીંયા શું આવશે? પુરુષ હતું તો આપણે હિમસેલ્ફ લખ્યું, સ્ત્રી હતું તો હરસેલ્ફ લખ્યું. અહીંયા પુરુષ અને સ્ત્રી સિવાય બીજી કોઈ વસ્તુ છે તો અહીંયા શું આવશે? ઇટ સેલ્ફ આવશે. શું આવશે? ઇટ સેલ્ફ. તો ઇટ સેલ્ફ. ઓકે, ઇટ સેલ્ફ. ઓકે, તેમણે પોતાની જાતને હોલમાં સંતાડ્યું એવું થાય. પછી ધ ફાર્મર્સ વિલ ડિગ ધેર ફિલ્ડ્સ. એટલે કે ખેડૂતો, ડિગ એટલે ખોદવું, પોતે, અહીંયા આપણે પોતે કેવું છે? ખેતર ખોદશે અથવા તો ખેડ છે. બરાબર ને? તો અહીંયા શું છે? ધી ફાર્મર વિલ ડિગ ધેર ફિલ્ડ. હવે એ લોકો શું કરશે? એની જાતે ખોદશે. તો એની જાતે ખોદશે એટલે એનું ઇંગ્લિશ શું થશે? અહીંયા થશે ધેમ સેલ્સ. બરાબર ને? કારણ કે અહીંયા બહુવચન છે, ફાર્મર્સ છે, બહુવચન છે. અગર એક વચન હોત તો આપણે હિમસેલ્ફ લખી શકત, પણ બહુવચન છે એટલે શું આવશે? ધેમસેલ્ફ આવશે. નો વન વિલ હેલ્પ યુ. કોઈ પણ તમને મદદ નહીં કરે. યુ મસ્ટ હેલ્પ. તમે તમારી જાતને, તમારે તમારી જાતને મદદ કરવી પડશે. તો અહીંયા તમારીથી આપણે શું લખશું? યોર સેલ્ફ. કારણ કે યુની સાથે શું આવે? યોર સેલ્ફ. યુ મસ્ટ હેલ્પ યોર સેલ્ફ. તમે તમારી જાતને મદદ કરવી પડશે. એટલે કે તમારે તમારી મદદ કરવી પડશે. બરાબર? બર્ડ્સ, બહુવચન, બર્ડ્સ બિલ્ડ ધેર નેસ્ટ. પક્ષીઓ પોતે માળા જાતે બનાવે છે. તો અહીંયા જાતે બનાવે છે એને શું લખશું આપણે? બર્ડ્સ બિલ્ડ્સ ધેર નેસ્ટ. પુરુષ હોય, સ્ત્રી હોય કે અહીંયા બર્ડ હોય, એનું બહુવચન શું થાય? ધેમસેલ્સ જ થાય. બરાબર ને? બહુવચન હોય એટલે શું થાય? ધેમસેલ્સ. ક્લિયર થઈ ગયું? ઓકે, હાલો ક્લિયર. અગર ખાલી બર્ડ હોત, અહીંયા એસ નો હોત, એક વચન હોત તો આપણે લખત ઇટ સેલ્ફ. હાલો ક્લિયર થઈ ગયું. એના પછી ધી ડોગ ઇઝ લુકિંગ ઇનટુ ધી વોટર. એટલે કે કૂતરો પાણીમાં જોવે છે. કૂતરો પાણીમાં જોવે તો એની પડછાઈ દેખાય ને. બરાબર?
ઇટ કેન સી, તે જોઈ શકે છે. ઇટ કેન સી, હવે એ પોતાની જાતને જોશે તો અહીંયા શું આવશે? ઇટ સેલ્ફ આવશે. ઓકે, તો આપણે અહીંયા શું લખશું? તે પોતાને જોઈ શકશે, બરાબર ને? ઇટ કેન સી ઇટ સેલ્ફ, કારણ કે અહીંયા એક વચન છે, બરાબર. બોયઝ ડુ ધીસ વર્ક, બોયઝ એટલે કે છોકરાઓ, આ કામ તમારી જાતે કરો. બોયઝ બહુ વચન છે એટલે અહીંયા શું આવશે? યોર સેલ્ફ, બરાબર ને? SELVES. ક્લિયર થઈ ગયું? આ કામ તમે તમારી જાતે કરો. હવે આ બે વાક્ય તમારા આજના લેક્ચરમાં હોમવર્કમાં આ બે વાક્ય તમારે કરવાના. શું છે ભાઈ? તો કે યુ ડેશ આર ઇન નીડ ઓફ મની. તો યુની સાથે શું આવે તમને ખબર જ છે. હવે યુ એટલે એક વચનની વાત થઈ છે એટલે અહીંયા શું આવશે તમારે કોમેન્ટમાં લખવાનું છે, મને ખબર નથી. ધે ડેશ ડિપેન્ડ ઓન અસ. હવે ધે છે, ધે બહુ વચનની વાત થઈ છે એટલે ખાલી જગ્યામાં શું આવે નીચે કોમેન્ટમાં લખો, મને ખબર નથી. તો તમને સમજાણું ક્યારે માય સેલ્ફ વપરાય, ક્યારે અવર સેલ્ફ વપરાય, હિમ સેલ્ફ, હર સેલ્ફ, ઇટ સેલ્ફ, આ બધું આપણને ખબર પડી. હવે આવતીકાલના વિડીયોની અંદર આપણે ગુજરાતી વાક્યનું ઇંગ્લિશ કરશું. જેમ કે મેં તે કામ જાતે કર્યું, આનું ઇંગ્લિશ શું થાય થોડુંક વિચારજો. આ તમે હોમવર્ક કરો, થોડુંક તમને જેટલું આવડે એટલું લખીને રાખો અને આવતીકાલે વિડીયો જે અપલોડ થશે એની અંદર આ 10 અને બીજા 10 એટલે ટોટલ 20 વાક્યનું આપણે ઇંગ્લિશ કરીશું. ડન થઈ ગયું ને? તો મોજ કરો. હમ હે ફિર ક્યાં ગમ હે, તમને સરસ મજાનું ઇંગ્લિશ શીખવાડશું, પણ એના માટે વિડીયોઝ તમારે લાઈક કરવો પડશે અને તમારા મિત્રો સાથે શેર કરવો પડશે, પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. આ નવા શબ્દ છે, એક વખત તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, હું સાઈડમાં વ્યો જાઉં છું કે જેનો ઉપયોગ કરીને તમે આવતીકાલે ગુજરાતી વાક્યનું ઇંગ્લિશમાં ફેરવી શકશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. હવે તારે વસાવી લેવું જોઈએ. એ દાખલો રાતે કરાવીશ. સમય સાથે સમજણ હવે અપાવી જ દે. આટલું મોંઘું પણ નથી, હવે અપાવીશ તું. શું? પેઇન્ટેડ. Painted, painless learning.